હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું ઓરેન્જ કેન્ડી। ઓરેન્જ કેન્ડી માટે મેં અહીંયા આજે ઓરેન્જ ચોકલેટ આવે છે એ 3 લીધી છે, ખાંડ લીધી છે, ઓરેન્જ ફૂડ કલર લીધો છે, લીંબુના ફૂલ લીધા છે અને પાણી। તો હવે આપણે બનાવવાનું શરૂ કરીએ ઓરેન્જ કેન્ડી। તો પહેલાં આપણે આ જે ઓરેન્જની ગોળી લીધી છે એને આપણે વાટી લઈશું। તે માટે મેં એને એક પ્લાસ્ટિક બેગમાં ભરી છે અને આ રીતે એના ભૂકો કરી લઈશું। હવે એને પ્લેટમાં લઈ લઈશું। હવે આપણે એક પેન લઈશું, એમાં આપણે 1 કપ જેટલું પાણી લઈશું। મેં 1 કપ પાણી લીધું છે। એમાં 3 ચમચી જેટલી ખાંડ લઈશું। જો તમે ઓરેન્જની ગોળી વધારે લીધી હોય તો તમારે એ પ્રમાણે ખાંડ ઓછી નાખવાની। તો હવે આ પેનને ગેસ પર મૂકી અને આપણે ગરમ કરીશું અને આ ખાંડને પીગાળી લઈશું। હવે એમાં જે આપણે આ ચોકલેટનો ભૂકો કરે છે એ પણ એડ કરી દઈશું અને ધીમા ગેસ પર આને ઓગાળી લઈશું। તો હવે આપણી ખાંડને ચોકલેટ સરસ પીગળી ગઈ છે। હવે એમાં આપણે 1 ચપટી જેટલા લીંબુના ફૂલ નાખીશું। આ રીતે 1 ચપટી જેટલા જ। અને જો તમે ચોકલેટ વધારે નાખો તો તમારે લીંબુનું ફૂલ નાખવાની જરૂર નહીં પડે। એમાં હવે આપણે 1 ચપટી ઓરેન્જ ફૂડ કલર નાખીશું, એટલે એનાથી આપણા ઓરેન્જ કેન્ડી કલરવાળી થઈ જાય। હવે ગેસ બંધ કરી આ મિશ્રણને ઠંડુ થવા દઈશું। હવે આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે। હવે એને આપણે મોલ્ડમાં ભરી લઈશું। તો આ મેં આઈસ્ક્રીમના મોલ્ડ લીધા છે, એમાં આપણે ભરી લઈશું। તમે કોઈ પણ કપ હોય, લાંબા કપ, નાના કાચના ગ્લાસ હોય તો એમાં પણ તમે લાકડાની સ્ટીક મૂકી અને બનાવી શકો। હવે એના ઉપર આ રીતે સ્ટીક મૂકી દઈશું। અને હવે આને ફ્રીઝરમાં 8 થી 10 કલાક માટે સેટ થવા મૂકી દઈશું। તો આપણી કેન્ડી હવે સેટ થઈ ગઈ છે। મેં 9 કલાક સુધી સેટ થવા મૂકેલી। હવે આપણે એને ધીરેથી આ રીતે પહેલાં ગોળ ગોળ ફેરવી પછી આ રીતે બહાર કાઢી લઈશું। તો આ રીતે આપણે બધી કેન્ડી કાઢી લઈશું તો એકદમ ઇઝીલી આ રીતે નીકળી જશે। તો આપણી કેન્ડી તૈયાર છે। જો તમારી પાસે આવા મોલ્ડ ના હોય તો તમે આ રીતે કપમાં પણ સેટ કરી શકો છો। તો જો આ પણ એક સરસ આ રીતે તૈયાર થઈ ગઈ છે। આ રીતના સીધા કપ હોય એમાં તમે સેટ કરી શકો છો। તો તૈયાર છે આપણી ઓરેન્જ કેન્ડી। જો તમને અમારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો। ફરી મળીશું નવા વિડીયો સાથે। ધન્યવાદ।